નમસ્તે ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળો ચાલે છે અને નાના મોટા બધાને ઉધરસની તકલીફ થાય જ છે. ત્યારે આજે આપને એક અનુભવ સિદ્ધ પ્રયોગ બતાવું છું કે જે કરવાથી મને મારા પાડોશમાં રહેતા નાના બાળકોને ફાયદો થયો છે. તો આપ પણ લાભ લઈ શકો. આપ જોઈ શકો છો કે આ છે નાગરવેલના પાન. આ પાનને આપણે એક પેનમાં લઈને આ રીતે થોડા શેકી લઈએ તો એકદમ સરસ એની સુગંધ આવે છે. અને આ પાનના જે મેડિસિનલ તત્વો છે તે સરળતાથી આપણે લઈ શકીએ છીએ. આ રીતે શેકીને આ પાનનો જે પાવડર બને તેમાં 1 ચમચી મધ મેળવી આ રીતે લેવાથી આપ જોઈ શકો છો. આ રીતે આટલો અડધી ચમચી નાગરવેલના પાનનો શેકેલો ભૂકો અને મધને મેળવીને ચાટી જવાથી અને અડધી કલાક સુધી તેની ઉપર પાણી કે કંઈ ખાવું પીવું નહીં. તે રીતે કરવાથી ફક્ત 3 દિવસમાં શરદી અને ઉધરસ મટે છે. સ્વસ્થ રહો એ જ શુભેચ્છા.